गुड मॉर्निंग विद्यार्थी मित्रों, विद्यार्थी मित्रों आजना लेक्चर में आप सबनो हार्दिक स्वागत छे। मित्रों तो आजना लेक्चर ने आपणे आजना लेक्चर आपणे शुरुआत करिए ते पहेला थोड़ुं रिवाइज करी लीए। भाई लास्ट लेक्चर में आपणे शुं जोयेलुं हतुं मित्रों? अवमंदित दोलनो विशे जोयेलुं। खबर छे ने कोने कहेवाय अवमंदित दोलनो? जे दोलनोमां तेनो कंप विस्तार समय साथे शुं थतो जाय मित्रों? घटतो जाए, तो तेवा दोलनोने अवमंदित दोलनो कहेवाय छे। अने अवमंदित दोलनोनुं आपणे विकल समीकरण मेळवेलुं हतुं। लास्टमां आपणे जोयेलुं ग्राफ केवो आवे छे भाई, जेमां कंप विस्तार समय साथे धीरे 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 घटतो जाय छे, बराबर। चलो तो आजे आपणे जोईशुं भाई दोलनो केवा केवा प्रकारना होय शके। भाई दोलनोना प्रकार चलो कया कया दोलनो होय शके भाई? प्राकृतिक दोलनो, प्राकृतिक दोलनो, पछी मुक्त दोलनो अने प्रणोदित अथवा तो कहीए बळ प्रेरित दोलनो। चलो तो त्रण प्रकारना मित्रों दोलनो छे, प्राकृतिक दोलनो, मुक्त दोलनो अने प्रणोदित के बळ प्रेरित दोलनो। चलो पहला जोईए प्राकृतिक दोलनो कोने कहेवाय। मित्रों प्राकृतिक दोलनो कोने कहेवाशे के भाई, मानो के कोई एक तंत्र छे के जे दोलित गति करी शके छे। हवे ए दोलित गति करतुं तंत्र छे के जे संतुलित अवस्थामां हशे, तेने शुं करीए आपणे? थोड़ुं केवुं एना उपर बळ लगावीने एने दोलित गतिमां लावीए, तो एना जे दोलनो थशे તેને પ્રાકૃતિક દોલનો કહેવાય। પણ મુક્ત દોલનો પણ સેમ છે મિત્રો, તો બંને વચ્ચે ડિફરન્સ શું છે? તો મિત્રો પ્રાકૃતિક દોલનો જે છે તેમાં જે બાહ્ય અવરોધક બળો છે તેને આપણે અવગણીએ છીએ, બરાબર। માનો કે હવાના માધ્યમમાં હોય તો આપણને ખબર છે હવાના અણુઓ છે તેના ઉપર શું લગાવશે? અવરોધક બળ લગાવશે, બરાબર। તો પ્રાકૃતિક દોલનોમાં શું થશે કે જે બાહ્ય અવરોધક બળ છે તેને આપણે શું કરીએ છીએ ભાઈ? નિગ્લેક્ટ કરીએ છીએ, તેને અવગણીએ છીએ, બરાબર। ચાલો આ બધાની ડેફિનેશન તમને પ્રોપર તમને મટીરિયલમાં મળી જશે, બરાબર। જે મટીરિયલ આપણે તમને મોકલેલી છે, પીડીએફ સ્વરૂપે મોકલેલી છે, તેમાં મળી જશે। પછી મુક્ત દોલનો કેને કહેવાય ભાઈ? મુક્ત દોલનોમાં શું હશે કે ભાઈ, જે દોલિત ગતિ કરી શકે તેવા તંત્રને સંતુલિત અવસ્થામાંથી થોડુંક શું કરવામાં આવે? સ્થાનાંતર આપીને મુક્ત કરતા જે દોલનો થાય તેને મુક્ત દોલનો કહેવાય। મિત્રો મુક્ત દોલનોમાં યાદ રાખવાનું છે, આપણે બાહ્ય અવરોધક બળોને અવગણેલા નથી, બરાબર। તો બાહ્ય અવરોધક બળોને આપણે જો અવગણેલા ના હોય તો આપણને ખ્યાલ છે કે ભાઈ આવા જે દોલનો હશે તે સમય સાથે શું થતા જાય ભાઈ? નાશ થતા જશે, એટલે સમય જતા તે ક્ષય પામશે, બરાબર। એનો મતલબ કે ભાઈ અમુક સમય બાદ આ જે દોલનો થતા હશે તે અમુક સમય બાદ શું થતા જાય? મંદ થતા જાય, ને અમુક સમય બાદ તે સ્થિર અવસ્થામાં પાછા આવી જશે। કેમ? કેમ કે એના અવરોધક બળ એના ઉપર લાગતા હશે। ચાલો તો પ્રણોદિત દોલનો કોને કહેવાય મિત્રો? પ્રણોદિત દોલનો કોને કહેવાશે કે ભાઈ જે બાહ્ય આવર્તક બળ હોય, બાહ્ય આવર્તક બળ એટલે કે જે આપણે લગાવતા હોય, તો બાહ્ય આવર્તક બળની અસર હેઠળ થતા દોલનોને શું કહેવાશે ભાઈ? પ્રણોદિત દોલનો કહેવાશે। પ્રણોદિતની ડેફિનેશન લખી નાખીએ આપણે, બાહ્ય આવર્તક બળની અસર હેઠળ થતા દોલનોને પ્રણોદિત દોલનો અથવા તો શું કહેવાય ભાઈ? બળ પ્રેરિત દોલનો કહેવાય છે। બાહ્ય આવર્તક બળની અસર હેઠળ થતા દોલનોને પ્રણોદિત દોલનો અથવા તો બળ પ્રેરિત દોલનો કહેવાય છે। મિત્રો અહીંયા નામ ઉપરથી જ આપણને ખબર પડે છે કે ભાઈ આ કેવા દોલનો હશે કે જે આપણે બાહ્ય આવર્તક બળ લગાવીને આપતા હશે તેવા દોલનો, બરાબર। ફોર એક્ઝામ્પલ, આનું કોઈ એક્ઝામ્પલ લેવા માટે તમે હિંચકા ઉપર બેસેલા છો, બરાબર। તો હિંચકા ઉપર જ્યારે તમે બેસેલા હોય ત્યારે તમારે શું કરવું પડે છે? હિંચકો કન્ટિન્યુઅસ ચાલુ રાખવા માટે તમારે બાહ્ય બળ લગાવવું પડે છે, બરાબર। પછી ત્યારે તમે પગબળ લગાવી શકો, અથવા તો તમારી પાછળ કોઈ વ્યક્તિ ઊભું હોય તે તમને ધક્કો મારીને બળ લગાવે, બરાબર। બેમાંથી કોઈ પણ રીતે આપણે બળ લગાવી શકીએ છીએ, બરાબર। તો એ જે બાહ્ય બળ થશે તે આપણું બાહ્ય આવર્તક બળ છે, બરાબર। તો આપણે જે બાહ્ય આવર્તક બળ લગાવતા જઈએ ને દોલનો આપણા ચાલુ રહે,
તો તેવા દોલનોને પ્રણોદિત અથવા તો બળ પ્રેરિત દોલનો કહેવાય છે. બરાબર મિત્રો, તો આ વસ્તુ ખાસ યાદ રાખવાની છે. પ્રાકૃતિક દોલનોમાં આપણે બાહ્ય બળ છે, સોરી અવરોધક બળ છે તે અવગણીએ છીએ, જ્યારે મુક્ત દોલનોમાં અવગણતા નથી. અને પ્રણોદિત દોલનો જે છે તેમાં આપણે બાહ્ય આવર્તક બળની અસર હેઠળ જે દોલનો થાય છે તેને આપણે પ્રણોદિત અથવા તો બળ પ્રેરિત દોલનો કહીએ છીએ. બરાબર, ચાલો તો આમાં હવે આપણે શું કરવાનું છે મિત્રો, તો હવે આની સાથે સાથે આપણે શું કરશું, આ જે પ્રણોદિત દોલનો છે ને તેનું વિકલ સમીકરણ મેળવવાનું છે. શું કરશું ભાઈ? પ્રણોદિત દોલનનું વિકલ સમીકરણ. આપણે કેમ અવમંદિત દોલનોનું વિકલ સમીકરણ મેળવેલ, એ જ રીતે વિકલ સમીકરણ મેળવવાનું છે. ચાલો, તો પ્રણોદિત દોલનોનું વિકલ સમીકરણ મેળવીએ તો તેના પહેલા આપણે જોઈ લઈએ ભાઈ કેટલા કેટલા બળો લાગે છે. તો પહેલા તો પુનઃસ્થાપક બળ લાગશે. પુનઃસ્થાપક બળ કેના વડે દર્શાવાય છે ભાઈ? એફ એક્સ ટી વડે, માનો કે આપણે એને દર્શાવીએ જે આપણે આવર્તક બળ લગાવીએ છીએ તે સિવાયનું બીજું એક અવરોધક બળ લાગશે. બરાબર ને, આપણે જે માઇનસ બીવી તરીકે આપણે લખેલું હતું તે, બરાબર, જેને આપણે એફ ટી લખતા, પણ અહીંયા આપણે એફએસ તરીકે લખશું. બરાબર, તો એફએસ બરાબર અહીંયા શું લખી શકીએ ભાઈ? માઇનસ બી ઇન્ટુ વીટી. બી છે તે વેગ દર્શાવે છે. હવે આપણે આવર્તક બળ લખીએ. આવર્તક બળ, બાહ્ય આવર્ત બળ છે તેને એફ ડી વડે દર્શાવીએ. હવે જો સ્ટેપ બાય સ્ટેપ એક એક સ્ટેપ આગળ વધી ગયું છે. અવમંદનમાં આપણે એફએસ વડે સ્પ્રિંગ ફોર્સ દર્શાવેલો, બરાબર, એફ ડી તરીકે બાહ્ય બળ દર્શાવેલું. તો અહીંયા જો બાહ્ય આવર્તક બળ છે તેને આપણે એફ ડી વડે દર્શાવીએ છીએ, બાકી જે વેગને કારણે જે અવરોધતું જે બળ છે તે માઇનસ બીવી, કે જેને એફ એસ વડે દર્શાવેલું છે. બરાબર, અથવા તો ખાલી નામ યાદ રાખી લો તો પણ ચાલશે. ચાલો, તો એફ ડી બરાબર શું આવી જશે ભાઈ? એફ ટી આપણે જે બાહ્ય બળ લગાવીએ છીએ તે બળ છે. તો એફ ડી બરાબર છે એફ ઝીરો કોસ ઓમેગા ડી ટી પ્લસ ફાઈ, જેટલું બળ આપણે લગાવવાનું છે. અને એફ ઝીરો એનો કંપ વિસ્તાર છે. શું છે મિત્રો? એફ ઝીરો એનો કંપ વિસ્તાર છે. બરાબર, ચાલો, તો આ ત્રણે ત્રણ બળોનો જો આપણે સરવાળો કરીએ તો અહીંયા આપણને મળશે. ચાલો હવે શું કરીએ ભાઈ? હવે આપણને ખબર છે, શું ખબર છે? ન્યૂટનની ગતિનો ત્રીજો નિયમ, એફ ઇઝ ઇક્વલ ટુ એમ એ ટી. આ ત્રણે ત્રણને સરખાવી દો ભાઈ. આ ત્રણે ત્રણ બળોનો સરવાળો આના જેટલો થશે. ચાલો, તો આ સમીકરણોને આપણે સરખાવીએ તો આપણને કંઈક સમીકરણ મળશે, જે આગળ અવમંદિત દોલનો માટેનું સમીકરણ હતું તેના જેવું સેમ આવશે. શું આવશે ભાઈ? એમ એ ટી બરાબર અહીંયા આવશે માઇનસ કે એક્સ ટી પ્લસ, સોરી, માઇનસ બી વી ટી એફ ડી. એફ ડી નું શું આવશે મિત્રો? આ નિશાની કેવી આવશે ભાઈ? હવે જુઓ, એફ ડી ની જે નિશાની છે તે પણ તમારી માઇનસ આવતી નથી. આપણે બાહ્ય બળ લગાવીએ છીએ ને તો એ તો પોઝિટિવ જ રહેશે. પ્લસ અહીંયા શું આવી જશે? એફ ઝીરો કોસ ઓમેગા ડી ટી પ્લસ ફાઈવ. ચાલો, દેખાય છે ને? ચાલો, કમ્પ્લીટ દેખાય છે. તો હવે શું કરીએ ભાઈ? એટી ની કિંમત, વીટી ની કિંમત મૂકી દઈએ જેમ આપણે આગળ મૂકેલી. એટી ની કિંમત શું છે ખબર છે ને બધાને? એટી બરાબર છે ડી સ્ક્વેર એક્સ ટી બાય ડી ટી સ્ક્વેર, અને વીટી ની કિંમત છે ડી એક્સ ટી બાય ડીટી. આ બધી કિંમત અહીંયા મૂકવામાં આવે તો આપણને શું મળશે? જુઓ, એમ અહીંયા મળશે આપણને ડી સ્ક્વેર એક્સ ટી બાય ડીટી સ્ક્વેર, અને આ માઇનસ છે આ બાજુ આવી જાય, પ્લસ થઈ જશે. પ્લસ થઈને કે એક્સ ટી, આ તો એઝ ઇટ ઇઝ રહેશે. પ્લસ થઈને આ આવી જશે આ બાજુ, બી ડી એક્સ ટી બાય ડીટી ઇઝ ઇક્વલ ટુ આવશે એફ ઝીરો કોસ ઓમેગા ડી ટી પ્લસ ફાઈવ. ચાલો, તો આ રીતે આપણે આને દર્શાવી શકીએ છીએ. તો આ સમીકરણ આપણને આ રીતે મળશે. હવે જો આ સમીકરણનો આપણે ઉકેલ, આપણે કેમ આગળ અવમંદન માટે
અવમંદન માટેનું જે વિકલ સમીકરણ મેળવેલું તેના ઉપરથી ડાયરેક્ટ ઉકેલ લઈ લીધો હતો, તે જ રીતે અહીંયા પણ આપણે શું કરશું, ડાયરેક્ટ ઉકેલ લઈ લેવાનો છે. તો અહીંયા આપણને કંપ વિસ્તાર જે મળશે તે મિત્રો કંપ વિસ્તાર આપણો હશે એ બરાબર એફ ઝીરો છેદમાં એમ સ્ક્વેર કૌંસમાં ઓમેગા સ્ક્વેર માઇનસ ઓમેગા ઝીરો સ્ક્વેર આખાનો વર્ગ માઇનસ ઓમેગા ડી ઇન્ટુ. હવે જો આ સમીકરણ તમારે ડાયરેક્ટ યાદ રાખવાનું છે, ઓમેગા ડી સ્ક્વેર ઇન્ટુ ડી સ્ક્વેર એનો આખાની વન બાય ટુ ઘાત. કેટલી ઘાત આવશે મિત્રો? વન બાય ટુ. તો આ સમીકરણ તમારે ડાયરેક્ટ યાદ રાખવાનું છે, બરાબર. હવે જો આ ઓમેગા ડી છે તે કોની આવૃત્તિ છે? જે બાહ્ય આપણે આવર્તક બળ લગાવ્યું ને તેની આવૃત્તિ છે ઓમેગા ડી, બરાબર. ચાલો, જે આપણે ચાલક આવૃત્તિ પણ કહી શકીએ, બરાબર. તો આ સમીકરણ તમે જોઈ શકો છો, આપણને બુકમાં મળી જશે. સમીકરણ નંબર, ચાલો બુક પણ સાથે રાખવાનું છે. વિકલ સમીકરણ આપણે ઉકેલ મેળવશું તો આપણને આ સમીકરણ મળશે. 14.39 નંબરનું સમીકરણ છે, જુઓ, બરાબર. 14. એમ સ્ક્વેર ઓમેગા સ્ક્વેર માઇનસ ઓમેગા ડી સ્ક્વેર હોલ સ્ક્વેર ઓમેગા ડી સ્ક્વેર બી સ્ક્વેર રેસ્ટ ટુ વન બાય ટુ, બરાબર. તો આ રીતે આપણને સમીકરણ મળશે. આના બે કિસ્સાઓ છે. જો પહેલું કિસ્સો શું છે કે જ્યારે નાનું અવમંદન હોય અને ચાલક આવૃત્તિ ને પ્રાકૃતિક આવૃત્તિ ખૂબ જુદી હોય, નાનું અવમંદન હોય ચાલક આવૃત્તિ ને પ્રાકૃતિક આવૃત્તિ જ્યારે જુદી હોય ત્યારે પહેલો કિસ્સો લઈએ, તો તે કિસ્સામાં આપણે કહી શકીએ ઓમેગા ડી બી ની કિંમત જે હશે તે ખૂબ જ નાની હશે. કોના કરતા? તો કે એમ ઓમેગા સ્ક્વેર માઇનસ ઓમેગા ઝીરો સ્ક્વેર થી, બરાબર. આના કરતા હવે જો આ વન બાય ટુ છે તે અંદર લઈ લઈએ એટલે આ પદ આપણને મળશે. તો જ્યારે આ કિસ્સો હોય ત્યારે આપણને એ કેવો મળશે? તો એ મળશે આપણને એફ ઝીરો છેદમાં આ પદ છે તે નિગ્લેક્ટ થઈ જશે, કેમ કે ખૂબ જ નાનું છે. તો આ પદ ઝીરો આપણે નિગ્લેક્ટ કરી શકીએ. તો આપણને સમીકરણ મળશે એમ ઓમેગા માઇનસ ઓમેગા સ્ક્વેર માઇનસ ઓમેગા ઝીરો સ્ક્વેર, બરાબર. તો આપણને પહેલા કિસ્સામાં તે સમીકરણ આપણને મળે છે જે આપણે જોઈ શકીએ છીએ ઇક્વેશન નંબર 14.40, બરાબર. ચાલો, તો 14.40 નંબરનું સમીકરણ આપણને મળે છે. હવે જો એની નીચે તમને 14.21 નો ગ્રાફ પણ આપેલો છે મિત્રો. 14.21 નો ગ્રાફ શું છે ભાઈ? ઓમેગા બરાબર ઓમેગા ટી. હવે જો અવમંદન વધતા અનુનાદ નો કંપ વિસ્તાર છે મિત્રો, બરાબર. તો અહીંયા આપણે જોઈ શકીએ, જો ગ્રાફ જોતો જવાનો છે બધા સાથે. ચાલક બળની આવૃત્તિ આપણે બદલતા જઈએ છીએ. ચાલક બળની આવૃત્તિ કઈ છે ભાઈ? એફડી વાળી આવૃત્તિ ઓમેગા ડી, બરાબર. ચાલક બળની આવૃત્તિ આપણે બદલતા જઈએ તો પ્રાકૃતિક આવૃત્તિની બરાબર જ્યારે તે થાય ત્યારે કંપ વિસ્તાર અનંત થઈ જાય છે. ચાલક બળની આવૃત્તિ ધીરે ધીરે બદલતી જવાની છે. હવે એ આવૃત્તિ જ્યારે પ્રાકૃતિક આવૃત્તિની નજીકમાં આવી જશે તો આપણો કંપ વિસ્તાર મહત્તમ થઈ જશે અને વાસ્તવિક પરંતુ શૂન્ય અવમંદન આદર્શ કિસ્સો છે. એટલે ભાઈ અવમંદન જે આપણે કહીએ ભાઈ અવમંદન આવૃત્તિ શૂન્ય, પણ એ અવમંદન આવૃત્તિ શૂન્ય થાય તે આદર્શ કિસ્સો છે. પણ હકીકતમાં એવું હોઈ શકે નહીં. હકીકતમાં ક્યારેય પણ અવમંદન આવૃત્તિ શૂન્ય હોઈ શકે નહીં. તો જે એક વાસ્તવિક પ્રણાલીમાં ક્યારેય શક્ય નથી અને અવમંદન સંપૂર્ણપણે શૂન્ય ક્યારેય હોઈ શકે નહીં. ને હિંચકા, હવે જો હિંચકાનો આપણે એક્ઝામ્પલ જોયેલો છે. તો હિંચકામાં તમે જ્યારે બેસેલા હોય તો હિંચકામાં તમે શું કરશો? જ્યારે તમે આગળ જતા હશો ને ત્યારે શું કરશો? પગ વડે હિંચકાને આગળ ધકેલશો, બરાબર. તો જ્યારે તમારી એ ચાલક આવૃત્તિ અને પ્રાકૃતિક આવૃત્તિ, પ્રાકૃતિક આવૃત્તિ એટલે જે આવૃત્તિ તમે હિંચકો છો, બરાબર, એ આવૃત્તિ સાથે જ્યારે ચાલક આવૃત્તિ મળી જશે ત્યારે તમારો કંપ વિસ્તાર મહત્તમ થઈ જશે મિત્રો. અનંત તો ના થાય, બરાબર. જે આપણે જોયેલું છે અનંત થશે જ નહીં. હવે એવું થોડું થાય કે ભાઈ બંને આવૃત્તિઓ મળી જાય તો હિંચકો છે તેમ ખૂબ જ વધારે કંપ વિસ્તારથી હિંચકા સોરી ખૂબ જ વધારે કંપ વિસ્તારથી દોલનો કરવા લાગે એવું થાય છે? ક્યારેય નથી થતું, બરાબર. એટલે ક્યારેય અનંત તો નથી થતો, એ આદર્શ પરિસ્થિતિ આપણે હમણાં જોયું તે રીતે જ હોય છે. તો આપણે શું કહીએ, પ્રાકૃતિક આવૃત્તિ સાથે જ્યારે તમે હિંચકાની તમારી પગ વડે જે આવર્ત દોલન કરાવો છો તે બંનેની આવૃત્તિ જો મેચ થાય તો શું થશે? તો તમારી આવૃત્તિ છે તે મહત્તમ બનશે, બરાબર. તમે જોઈ શકો છો. હવે ઘરે કોઈ વાર ટ્રાય કરજો, દોરી વડે કોઈ એક દોલત લટકાવજો
જયારે દોલનો કરતો હશે ત્યારે જેવો આ પરિસ્થિતિમાં આવશે ને નીચે નીચે તરફ જવાની તૈયારીમાં હશે ત્યારે તમે ધક્કો મારશો તો એનો કંપ વિસ્તાર વધી જશે, પણ જો અહીંયા આવતો હશે ને ત્યારે તમે ધક્કો મારશો તો એનો કંપ વિસ્તાર ઘટી જશે. બરાબર, તો આ રીતે પ્રાકૃતિક આવૃત્તિ અને ચાલક દોલનોની જે આવૃત્તિ હોય તે એકબીજા સાથે જો મેચ થઈ જશે તો તે મહત્તમ કંપ વિસ્તાર તરફ આપણને લઈ જશે. પછી આપણે વાત કરીએ ભાઈ ચાલક આવૃત્તિ એ પ્રાકૃતિક આવૃત્તિની નજીક હોય ત્યારે. ચાલક આવૃત્તિ પ્રાકૃતિક આવૃત્તિની નજીક હોય તો ઓલમોસ્ટ આપણે ઓમેગા બરાબર ઓમેગા ઝીરો લઈ શકીએ. તો આ કિસ્સામાં ઓમેગા બરાબર ઓમેગા ઝીરો મૂકીએ તો એ શું થશે, એ થશે આપણો એફ ઝીરો, આ પદ ઝીરો થઈ જશે, અહીંયા વન બાય ટુ અહીંયા નીચે આવી જશે તો ઓમેગા ડી ઇન્ટુ બી થઈ જશે. બરાબર, તો આ બે કિસ્સા છે એના, તો એ બરાબર મળશે એફ ઝીરો ડિવાઈડ બાય ઓમેગા ડી ઇન્ટુ ટી. અને જો આમાં તમને અનુનાદની ડેફિનેશન આપેલી છે કે જ્યારે ચાલક બળની આવૃત્તિ દોલકની પ્રાકૃતિક આવૃત્તિની નજીક હોય ત્યારે કંપ વિસ્તારના થતા વધારાની ઘટનાને અનુનાદ કહેવાય છે. મિત્રો, અનુનાદ કોને કહેવાશે? જ્યારે ચાલક આવૃત્તિ, ચાલક બળની એટલે જે આપણે બળ લગાવીએ છીએ તેની આવૃત્તિ પ્રાકૃતિક આવૃત્તિની કેવી હોય ભાઈ, નજીક હોય ત્યારે આવૃત્તિમાં જે દોલનો થશે, તો આવૃત્તિની નજીક હોય ત્યારે કંપ વિસ્તારમાં થતા જે વધારા છે, વધારાનો જે કંપ વિસ્તાર થાય, કંપ વિસ્તારના મૂલ્યમાં જે વધારો થાય છે તેને આપણે શું કહીશું મિત્રો? તો આ ઘટનાને મિત્રો શું કહેવાશે ભાઈ? અનુનાદ કહેવાય છે. બરાબર, ચાલો સ્ક્રીનશોટ પાડી લેવાના પછીનો થિયોરેટિકલ પોર્શન નાનો એવો છે જે આપણે જોઈ લઈએ. ચાલો મિત્રો, તો આપણે હવે અનુનાદની ઘટના સમજવા માટે એક એક્ઝામ્પલ લઈએ. બરાબર, તો અનુનાદની ઘટના સમજવા માટે આપણે ફોર એક્ઝામ્પલ એક એક્ઝામ્પલ લઈએ કે જેમાં માનો કે આ દ્રઢ આધાર છે. બરાબર, આ દ્રઢ આધાર સાથે પાંચ લોલક લટકાવેલા છે જેમાંથી પહેલો લોલક અને બે ત્રણ ચોથો લોલક એ બંનેની લંબાઈ એક સરખી છે, 1 2 3 4. બરાબર, બંનેની લંબાઈ કેવી છે ભાઈ? એક સરખી છે. હવે અહીંયા આપણે શું કરવાનું છે મિત્રો? તો આપણે શું કરશું, પહેલા લોલક ને આપણે શું કરશું, ગતિ આપશું. પહેલા લોલક ને કંપ વિસ્તાર થી માનો કે અમુક કંપ વિસ્તાર આપીને એને ગતિ આપશું એટલે આમ આમ દોલનો કરશે. તો આની દોલિત ગતિને કારણે આ જે દોરી વડે લટકાવેલા હશે તેને સેમ દોરી વડે લટકાવેલા છે મિત્રો. બરાબર, આ દ્રઢ આધાર પણ આ સેમ દોરી છે. બરાબર, દ્રઢ આધારની લઈએ આપણે શું લઈશું ભાઈ? સેમ દોરી છે. દ્રઢ આધાર પર લગાવશું તો ભાઈ અહીંયા આગળ એનર્જી પહોંચશે નહીં, પણ આપણે એનર્જી આપણે આગળ સપ્લાય કરવાની છે. તો પહેલા જે લોલક છે, પહેલા લોલકને આપણે અમુક કંપ વિસ્તાર આપીને શું કરશું, દોલનો કરાવશું. તો શું થશે? અહીંયાથી એ એનર્જીનો ઉપયોગ થાય આગળ વધતા 2 3 4 5 બધા લોલકને મળશે. તો બધા લોલક શું કરવા લાગશે? હવે જો 2 3 અને 5 નંબરના જે લોલક છે તે અલગ અલગ કંપ વિસ્તાર સાથે દોલનો સ્ટાર્ટ કરશે. બરાબર, અને આવૃત્તિ પણ શરૂઆતમાં બધાની કેવી હશે ભાઈ? અલગ અલગ હશે. પણ અમુક સમય બાદ આ 2 3 અને 5ના જે લોલક છે તે બધાની આવૃત્તિ છે, તે લોલક એકની આવૃત્તિને સાથે બંધ બેસશે, પણ કંપ વિસ્તાર તો બધાના કેવા હશે મિત્રો? અલગ હશે. બરાબર, તો અહીંયા આપણને અનુનાદની ઘટના કઈ રીતે જોવા મળશે? તો અનુનાદની ઘટના એ રીતે આપણને જોવા મળશે કે જે લોલક એક અને લોલક ચાર કે જે બંનેની લંબાઈ એક સરખી છે તેને કારણે લોલક એક છે તેની આવૃત્તિ લોલક ચાર છે તેની આવૃત્તિ લોલક એક જેટલી જ હશે, પણ તેનો કંપ વિસ્તાર છે તે ખૂબ જ વધારે હશે. બરાબર, તો આ જે લોલક ચાર છે કે જેની લંબાઈ લોલક એક જેટલી જ હતી તેની આવૃત્તિ છે તે લોલક એક જેટલી જ હશે. બરાબર, પણ તેનો કંપ વિસ્તાર લોલક એક કરતા કેવો હશે? વધારે હશે, જે ઘટનાને આપણે અનુનાદ તરીકે ઓળખીએ છીએ. બરાબર, આના સિમ્પલ એક્ઝામ્પલ જ છે. માનો કે જો પુલ હોય, કદાચ તમે સાંભળેલું હોય, ના સાંભળેલું હોય તો એક વાર ખાલી સાંભળી લો કે ભાઈ પુલ હોય ને ત્યાં આપણે કહીએ ને ભાઈ સૈનિકો પહેલા માર્ચ કરે, ખબર, 1 2 1 1 2 1. બરાબર, તો એ પુલ ઉપર સૈનિકોને માર્ચ કરવા દેવાની મનાઈ હોય. કેમ કે પુલની જે આવૃત્તિ છે, પ્રાકૃતિક આવૃત્તિ પુલ છે તે શું થતો હશે ભાઈ? કદાચ થોડો ઘણો ઉપર નીચે થતો હોય. તમે જયારે પુલ ઉપર ગયેલા હોય
તમે ત્યાં બેઠા હોય તો તમે કદાચ નિહાળવું હશે કે ભાઈ જ્યાં ભારે વજન વાળું વાહન આવશે ત્યારે પુલ છે તે થોડોક ઉપર નીચે થશે, બરાબર? એટલે પુલ પણ શું કરતો હોય ભાઈ, દોલનો કરતો હશે. તો જો પુલ છે તેની પ્રાકૃતિક આવૃત્તિ છે, દોલનોની પ્રાકૃતિક આવૃત્તિ, અને જો સૈનિકો કે જેના ઉપર માર્ચ કરતા હોય બરાબર તેની આવૃત્તિ જો મેચ થઈ જશે તો શું થશે, કંપનોનો સોરી કંપ વિસ્તાર છે તે વધી જશે, અનુનાદની પ્રક્રિયા થશે. કંપ વિસ્તાર વધવાથી શું થાય મિત્રો, કંપ વિસ્તાર વધવાથી તે વધારે કંપ વિસ્તાર એટલે કે વધારે ઉપર નીચે દોલનો કરવા લાગે, જેને કારણે પુલ છે તે પડવાની સંભાવના હોય છે, બરાબર? એટલે મોટા પુલમાં કદાચ એવું ના થાય બરાબર, પણ નાના એવા પુલ હોય તો એમાં કદાચ એવું થઈ શકે. એ સિવાય બીજો કંઈક એક્ઝામ્પલ આપીએ તો માનો કે પવન વળે શું થાય છે ભાઈ, પવન વળે પણ થોડી ઘણી તો ઇફેક્ટ થાય જ ને. તો પવનની જે ફૂંકાવાની જે આવૃત્તિ છે એટલે કે પવનને કારણે જે બળ લાગે છે તેની આવૃત્તિ અને પુલની આવૃત્તિ પણ જો એકબીજા સાથે મેચ થાય તો પણ કંપ વિસ્તાર વધી જશે, અને કંપ વિસ્તાર વધવાથી મિત્રો પુલના પડવાની સંભાવના વધી જશે, બરાબર? એ જ રીતે ભાઈ બિલ્ડિંગની આપણે વાત કરીએ તો કે ભાઈ વધારે ઊંચાઈવાળી બિલ્ડિંગ હોય, નાની બિલ્ડિંગ હોય અથવા તો મીડિયમ હાઇટની બિલ્ડિંગ હોય, તો તેમાં શું હશે કે ભાઈ જે ભૂકંપ ધરતીકંપ છે, ધરતીકંપના પેલા તરંગો કહેવાય ને સેસ્મિક તરંગો, બરાબર? તો એ તરંગોની આવૃત્તિ છે તે જો નાની ઊંચાઈની બિલ્ડિંગ હોય ને એની આવૃત્તિ કરતાં ઓછી હોય તેની આવૃત્તિ, અને વધારે ઊંચાઈવાળી બિલ્ડિંગ કરતા ના આવૃત્તિ કરતાં વધારે હશે, બરાબર? તો ઇફેક્ટ કોને પડે, તો કે જે બિલ્ડિંગની ઊંચાઈ છે તે મીડિયમ હશે, બરાબર, તેને વધારે ઇફેક્ટ પડશે, બરાબર? તો આ આપણે પ્રેક્ટિકલી સમજી શકીએ ભાઈ, થિયરેટિકલી ઘણી વાર શું થાય આપણે ઉપરથી ચાલ્યું ગયું, બરાબર? ચાલો તો આ વ્યવસ્થિત તમારે આના અનુનાદના જે ઉદાહરણો છે તે વ્યવસ્થિત વાંચી લેવાના છે એકવાર, બરાબર છે? બાકી આપણે આજે શું જોયું ભાઈ, દોલનોના પ્રકાર કેવા કેવા છે અને પ્રણોદિત દોલનનું વિકલ સમીકરણ જે આપણો મેઇન ટોપિક હતો તેના વિશે આપણે માહિતી મેળવી. બાકી તો આ તો ખાલી સમજવા ખાતર છે, બરાબર? બાકી આવું એક્ઝામમાં આપણને પૂછાઈ શકે નહીં. ચાલો તો આ સાથે આપણો મિત્રો થિયરેટિકલ પોર્શન અહીંયા ચેપ્ટર નંબર 14નો થિયરેટિકલ પોર્શન પૂરો થાય છે. નેક્સ્ટ લેક્ચરથી આપણે એક્ઝામ્પલ સ્ટાર્ટ કરીશું, ઓકે? ચાલો તો નેક્સ્ટ લેક્ચરમાં ફરી મુલાકાત થશે. થેન્ક યુ.